ઓકે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપનું હું સ્વાગત કરું છું. અને આજે આપણે કોમર્સના એક નવા યુનિટ સાથે ફરીથી મળી રહ્યા છીએ. આપણું એક યુનિટ છે એ પૂરું કર્યું આપણે, સાથે સાથે આપણું બીજું યુનિટ પણ પૂરું થઈ ગયું છે. અને આજે યુનિટ નંબર જે 6 છે, એટલે કે બિઝનેસ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો આજના આ યુનિટના વક્તા આપણી સાથે જે વિષયના તજજ્ઞ છે, MS યુનિવર્સિટીમાંથી અને મારા પરમ મિત્ર ડોક્ટર હાર્દિક બાળેસિયા સાહેબ આજે આ સેશનમાં તમારી સાથે ચર્ચા કરવાના છે. અને આવતીકાલે પણ, એટલે કે નેક્સ્ટ સેશનમાં પણ સાહેબ જ તમારી સાથે ચર્ચા કરવાના છે. તો હું અમારી યુનિવર્સિટીના માનનીય કુલપતિ પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ વતી, અમારા રજિસ્ટ્રાર શ્રી અનિલભાઈ સોલંકી વતી, મારા ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ અને મારા ગુરુ ડોક્ટર દક્ષા મેડમ વતી, અને મારા વ્યક્તિગત રીતે વતી હું સાહેબ આપને આ સેશનની અંદર આવકારું છું. અને સાહેબ છે અમારી સાથે વર્ષોથી સંકળાયેલ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી પણ સંકળાયેલ છે, અને ગોવિંદગુરુમાં પણ એમનો સહયોગ PhD થી લઈ અને બધામાં રહેલો છે. તો સાહેબ હું આપને આવકારું છું. હાર્દિક વાડેસિયા સાહેબ MS યુનિવર્સિટીની અંદર કામ કરી રહ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે. સાહેબ MCOM, MBA બંનેની અંદર નેટ, PhD અને ઘણા બધા સર્ટિફિકેટ કોર્સ પણ સાહેબે કરેલા છે. એમનું ઘણું બધું ખેડાણ મેનેજમેન્ટની દુનિયાની અંદર રહેલું છે. અને મેનેજમેન્ટની અંદર જે નવી પેઢીના નવા અધ્યાપકોની આપણે જરૂરિયાત હોય, તો એમાંના જે સારા અધ્યાપકો છે એમાંના એક અધ્યાપક હાર્દિક વાડેસિયા સાહેબનું નામ અવશ્ય આવે. તો આવા વખતે આપણી સાથે છે, હું વધુ સમય લેતો નથી, અને વિદ્યાર્થી મિત્રોને મારી નમ્ર અપીલ છે કે વક્તાશ્રીનો આપ પૂરો લાભ લ્યો. તમને ક્યાંય મુશ્કેલી હોય તો ચેટ બોક્સની અંદર તમે લખજો. સાહેબ એ લોકો યુટ્યુબમાં લખશે. આમ તો એમને આપણે નેક્સ્ટ સેશનમાં આવશું એટલે તમે એ યુટ્યુબ નેક્સ્ટ સેશનમાં પણ સાથે રાખજો, ન હોય તો જેથી કરીને વિદ્યાર્થીઓ યુટ્યુબની અંદર કમેન્ટ લખી શકે. તો હું ફરીથી સાહેબ આપને આવકારું છું અને વિનંતી કરું છું કે આપ વિદ્યાર્થીઓને લાભાન્વિત કરો. ખૂબ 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 ધન્યવાદ પરમ સ્નેહી શ્રી શૈલેષ રણસરિયા સાહેબ. આપનો ખૂબ ખૂબ આભાર કે આવા સરસ મજાના વિદ્યાર્થીના જે વિદ્યાના યજ્ઞ છે એમાં મને આપે આવકાર્યો અને મને લાભ આપ્યો કે હું વિદ્યાર્થી સાથે આવો એક સંવાદ કરી શકું. હું ખૂબ ખૂબ આભાર માનનીય પ્રતાપસિંહ ચૌહાણ સાહેબનો. સાહેબને હું મારા પોસ્ટ ગ્રેજ્યુએશન MBA ત્યારથી કરતો, ત્યારથી સાહેબનો દક્ષા મેડમના PhD કરેલું છે. એટલે આ બધા મારા પરમ સ્નેહીશ્રીઓ કે જેમણે મને પોતાના પરિવારનો, યુનિવર્સિટી પરિવારનો ભાગરૂપ ગણી અને મને આવા સરસ મજા પ્રોગ્રામમાં આવકાર્યું. ખૂબ ખૂબ આભાર. હું MS પહેલા જે આપણી Gset છે, Gset ની નોડલ એજન્સી છે એ MS યુનિવર્સિટી ઓફ બરોડા છે. એટલે અમારે ત્યાંથી પેપર સેટ થતા હોય છે અને અમારે ત્યાંથી આપણે ફોર એક્ઝામ્પલ યુનિટ 6 ની મારે વાત કરવાની છે, જનરલ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ, બિઝનેસ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. એટલે સૌથી પહેલા તો આ બે અલગ અલગ વિષય છે. આપણે જો વાત કરીએ બિઝનેસ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, હું તમારી સાથે શેર કરું છું મેં જે કંઈ પ્રિપેર કરેલું છે અને મેં જે કંઈ બનાવેલું છે.
તો બધાને મારી સ્ક્રીન આપ સમક્ષ દેખાતી હશે. જેવી રીતના મેં આપની સમક્ષ વાત કરી કે બિઝનેસ મેનેજમેન્ટ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ આ બંને અલગ અલગ વિષયો છે. આ જે જીસેટ કોચિંગ ક્લાસના અલગ અલગ સેશનના શૃંખલા રૂપે મારા 2 સેશન રાખેલા છે. એમાંથી એક સેશન રાખેલો છે બિઝનેસ મેનેજમેન્ટ માટે અને એક સેશન રાખેલો છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. તો બિઝનેસ મેનેજમેન્ટના આપણા યુનિટ 6 ના જીસેટ ના જે આપણા સિલેબસ છે એ પ્રમાણે કયા કયા ટોપિક છે? તો પ્રિન્સિપલ એન્ડ ફંક્શન્સ ઓફ મેનેજમેન્ટ છે. તો એમાં શું હોઈ શકે? તો પ્રિન્સિપલ્સ એન્ડ ફંક્શન્સ ઓફ મેનેજમેન્ટમાં હોઈ શકે ઇવોલ્યુશન ઓફ ધ મેનેજમેન્ટ થિયરી, કે મેનેજમેન્ટનો ઉદ્ભવ ક્યાંથી થયો, મેનેજમેન્ટ શબ્દ છે ક્યાંથી આવ્યો, કયા કયા મેનેજમેન્ટ થિયોરિસ્ટે, મેનેજમેન્ટ ગુરુઓએ મેનેજમેન્ટમાં પોતાનું યોગદાન આપ્યું. ત્યાર પછી કોણે કોણે, ફોર એક્ઝામ્પલ આપણે સાયન્ટિફિક મેનેજમેન્ટની થિયરી લઈ લઈએ, જનરલ એડમિનિસ્ટ્રેશન એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એડમિનિસ્ટ્રેશનની થિયરી લઈ લઈએ, થિયરી ઓફ અબ્રાહમ લઈ લઈએ, બરોબર. આ અલગ અલગ પ્રકારની થિયરી કે એફડબલ્યુ ટેલરે સાયન્ટિફિક મેનેજમેન્ટની થિયરી આપી, કે હેનરી ફેયોલે પ્રિન્સિપલ્સ ઓફ જનરલ મેનેજમેન્ટ ઓર જનરલ એડમિનિસ્ટ્રેશનની થિયરી આપી, કે ત્યાર પછી એબ્રાહમ માસ્લોએ નીડ હાયરાર્કીની થિયરી આપી, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટમાં મોટિવેશનની આપી. તો આ મેનેજમેન્ટ છે કઈ રીતના ઇવોલ્વ થયું, બરોબર છે. એ આખું મેનેજમેન્ટ બહુ સરસ મજાનો 18 થી 19 મિનિટનો વિડીયો છે. એ વિડીયોને આપણે સાથે પ્લે કરીશું અને એને સાથે સાથે આપણો એનિમેશન ફોર્મમાં વિડીયો છે એટલે એની સાથે સાથે આપણે વાતોને વણી લઈશું, રાઈટ. ત્યાર પછી ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર. આપણે મેનેજમેન્ટની વાત કરીએ ને એટલે સૌથી વધારે પ્રચલિત જો કોઈ મેનેજમેન્ટનું સૂત્ર હોય તો એ લ્યુથર ગ્યુલિકે આપેલું છે, પોસ્ડ કોર્બ, POSDCORB પ્લસ સી. તો આ પોસ્ડ કોર્બ પ્લસ સી શું છે? તો પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ, બજેટિંગ અને છેલ્લે કંટ્રોલિંગ. તો એમાં એક પ્લાનિંગ કર્યા પછીનો જે મહત્વનો ભાગ છે એ ઓર્ગેનાઇઝિંગ છે. તો આપણે જ્યારે વર્કને ડિવાઈડ કરીએ છીએ ત્યારે વર્કને અલગ અલગ વિભાગોમાં ડિવાઈડ કરીએ છીએ. તો એ વિભાગની જે પ્રક્રિયા છે, ડિવિઝન ઓફ વર્કની જે પ્રક્રિયા છે એને આપણે ડિપાર્ટમેન્ટલાઇઝેશન કહીએ છીએ. તો કેવા ઓર્ગેનાઇઝેશનમાં આપણે કેવા પ્રકારનું ડિપાર્ટમેન્ટલાઇઝેશન કરી શકીએ? લાઇન ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, કે ત્યાર પછી ફોર્મલ ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, ઇનફોર્મલ ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, કે ત્યાર પછી ડિવિઝનલ ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, કે ત્યાર પછી મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન હોવું જોઈએ, બરોબર છે. આ અલગ અલગ ને અનુરૂપ આપણા ઓર્ગેનાઇઝેશનનું જે ટાઈપ છે, આપણા ઓર્ગેનાઇઝેશનની જે સાઇઝ છે એને અનુરૂપ કયું ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર છે એ વધારે યોગ્ય કહેવાય. ત્યાર પછી રિસ્પોન્સિબિલિટી અને ઓથોરિટી. હવે કોઈ પણ એક વ્યક્તિ, એક બહુ સરસ મજાનું મેનેજમેન્ટનું સૂત્ર છે, મેનેજમેન્ટ ઇઝ ઓલ અબાઉટ ગેટિંગ વર્ક ડન થ્રુ અધર્સ, રાઈટ. આર્થરે આ સૂત્ર આપ્યું છે કે મેનેજમેન્ટ એ બીજા આગળથી કામ કરાવવાની કળા છે. હવે જો તમે પોતે જ બધું કામ કરશો તો તમે એક બહુ જ સારા ક્લર્ક બની શકશો, પણ તમે બહુ સારા મેનેજર બની શકશો નહીં. તો રિસ્પોન્સિબિલિટી અને ઓથોરિટી એવું કહે છે કે યુ શુડ ડેલિગેટ યોર રિસ્પોન્સિબિલિટી એન્ડ ઓથોરિટી so the other people can also effectively can contribute in the organization. તો બીજા લોકો જે આપના ઓર્ગેનાઇઝેશનમાં કામ કરે છે એ પણ ઇફેક્ટિવલી તમારા ઓર્ગેનાઇઝેશનમાં ભાગરૂપ થઈ શકે. ત્યાર પછી મોટિવેશન એન્ડ લીડરશિપ. મોટિવેશનની જો આપણે મેનેજમેન્ટનો જે ઉદ્ભવ થયો ને એ ખરેખર તો પ્રથમ વિશ્વયુદ્ધ અને સેકન્ડ વિશ્વયુદ્ધ, બરોબર છે. પ્રથમ વર્લ્ડ વોર અને સેકન્ડ, આ ઇવોલ્યુશન ઓફ મેનેજમેન્ટમાં હું ડિક્લેર કરીશ, વેર ધ હોલ ગ્લોબ વોઝ સફરિંગ ફ્રોમ ધ ક્રાઇસિસ ઓફ ધ બેઝિક નીડ્સ, બેઝિક પ્રોડક્ટ્સ, કે જ્યાં સમગ્ર વિશ્વ, કારણ કે આજે તમારી પાસે રિસોર્સિસ છે ને બહુ લિમિટેડ છે. તમે ઇકોનોમિક્સમાં ભણેલું હશે કે તમારી પાસે કયા રિસોર્સિસ છે જેનાથી તમે ઉત્પાદન કરી શકો. તો એનું બહુ સરસ મજાનું સૂત્ર અમને અમારા ઇકોનોમિક્સના પ્રાધ્યાપક અદાણી સાહેબ હતા, માલવ્યા કોલેજ ઓફ કોમર્સમાં, એને શીખડાવેલું કે જશ્ર મુનિ. જશ્ર મુનિ એટલે શું? જમીન, શ્રમ, મૂડી, નિયામક. ધેટ ઇઝ લેન્ડ, લેબર, કેપિટલ એન્ડ આંત્રપ્રિન્યોર.
કે આ 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન છે એને તમે કોઈ પણ બિઝનેસમાં એમ્પ્લોય કરો અને ત્યાર પછી તમે બિઝનેસમાં ઉત્પાદન કરી શકો. તો તમારી પાસે રિસોર્સિસ લિમિટેડ છે. હવે આ રિસોર્સિસને તમારી કેવી રીતના યુટિલાઇઝ કરવા જોઈએ કે જેથી તમે મેક્સિમમ તમારું પ્રોડક્શન કરી શકો અને મેક્સિમમ તમે જેને કહેવાય ને કે પ્રોફિટ જનરેટ કરી શકો. કારણ કે કોઈ પણ બિઝનેસ હોય એના બિઝનેસનો અલ્ટિમેટ ગોલ શું હોય છે? પ્રોફિટ મેક્સિમાઇઝેશન. તો આજે પ્રથમ વિશ્વયુદ્ધ હતું અને સેકન્ડ વિશ્વયુદ્ધ હતું. રિસોર્સિસ તો આપણી પાસે એટલા જ હતા, પણ આ બધા રિસોર્સિસને એ લોકો બધી કન્ટ્રીએ કેમાં એમ્પ્લોય કર્યા? The country have employed these resources for the purpose of the warfare and not the welfare. રાઈટ? કે એ લોકોએ વોરમાં ડિફેન્સ ઇક્વિપમેન્ટ પરચેઝ કરવામાં અને બીજા કન્ટ્રી છે એની સાથે પોતાના સ્વરક્ષામાં, કારણ કે ત્યારે સ્વરક્ષા વોઝ ધ પ્રાયોરિટી, કે એના કારણે એ લોકો એમાં ડિપ્લોય કર્યા. તો હવે તમારી પાસે જે અવેલેબલ રિસોર્સિસ છે એમાં તમે પ્રોડક્શન કઈ રીતના કરશો? તો અવેલેબલ રિસોર્સિસમાંથી તમારે પ્રોડક્શન એ રીતના કરવું પડશે કે જે કરી અને તમારી પ્રોફિટ મેકિંગ તમારું વધારી શકો. તો ફર્સ્ટ વર્લ્ડ વોર અને સેકન્ડ વર્લ્ડ વોર વચ્ચેનો જે ટાઈમ પીરિયડ હતો એમાં સૌથી વધારે આપણી પાસે રિસોર્સિસ ઓછા હતા અને સૌથી વધારે આપણી પાસે પ્રોડક્શન મેક્સિમાઇઝેશનનો ગોલ હતો. તેમાં સૌથી મહત્તમ કોઈ યોગદાન આપેલું હોય તો ધેટ વોઝ FW ટેલર, ફ્રેડરિક વિન્સલો ટેલર, કે જેને સાયન્ટિફિક મેનેજમેન્ટના ફાધર કહેવામાં આવે છે, પિતામહ કહેવામાં આવે છે, ફાધર ઓફ સાયન્ટિફિક મેનેજમેન્ટ. હી હેઝ ગિવન ધીસ પ્રિન્સિપલ્સ ઓફ સાયન્ટિફિક મેનેજમેન્ટ કે તમે સાયન્ટિફિક મેનેજમેન્ટની બધી જે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓનો ઉપયોગ કરી અને તમારું પ્રોડક્શન કઈ રીતના વધારી શકો. રાઈટ? ત્યાર પછી આવ્યા હેનરી ફિયોલ. એમને કીધું કે નહીં, ખાલી પ્રોડક્શન વધારવું એ જ ખાલી પૂરતું નથી, તમારે એડમિનિસ્ટ્રેટિવ જે કઈ ગ્લિચીસ રહે છે એને પણ તમારે સુધારવી પડશે. તો એને 14 પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ આપ્યા, 14 જનરલ એડમિનિસ્ટ્રેટિવ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ વિચ ઇઝ યુનિવર્સલી એપ્લિકેબલ. રાઈટ? હવે ત્યાર પછી એક નવો યુગની શરૂઆત થઈ કે જ્યાં મની અને મટીરિયલની સાથે મેન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ એવી એક વિચારધારાનો જન્મ થયો કે ખાલી તમારા ધંધાને ચલાવવા માટે મટીરિયલ અને મની આ બે જ વસ્તુ જરૂરી નથી, પણ એની સાથે એક માણસની પણ જરૂર પડશે, ધેટ ઇઝ મેન. તો હવે જે ઇવોલ્યુશન થાય છે ધેટ ઇઝ ધ ઇવોલ્યુશન ઓફ મોટિવેશન. એટલે હવે જે થિયરી છે એ થિયરી ઓફ મોટિવેશન એન્ડ થિયરી ઓફ લીડરશિપ, કે જેમાં મહત્તમ કોઈ યોગદાન આપેલું હોય તો એબ્રાહમ માસ્લો છે, હર્સબર્ગની થિયરી ઓફ એક્સ એન્ડ વાય છે, ત્યાર પછી મેકગ્રેગર છે, ત્યાર પછી આઉચી છે. They all have contributed to the theory of motivation. ત્યાર પછી અલગ અલગ પ્રકારની લીડરશિપ, કે કોઈ પણ લીડરશિપના તમે એક્ઝામ્પલ લો તો એક ઓટોક્રેટિક લીડર હોય, ડેમોક્રેટિક લીડર હોય અને કોઈ લેઝી સ્પેર લીડર હોય. ઓટોક્રેટિક લીડરમાં યુ કેન ટેક એન એક્ઝામ્પલ ઓફ હિટલર, કે હિટલરની જે કઈ લીડરશિપ હતી, યુ કેન નોટ નિગ્લેક્ટ હિટલર્સ લીડરશિપ. એની લીડરશિપ કેવી હતી? ઓટોક્રેટિક હતી. તો હવે જે લીડરશિપની વાતો છે કે ઓટોક્રેટિક લીડર કેવા પ્રકારના ઓર્ગેનાઇઝેશનમાં વધારે આપણને ફાયદાકારક રહે અને કેવા પ્રકારના લોકો હોય તો ત્યાં ઓટોક્રેટિક લીડરશિપ છે વધારે પ્રભાવિત કરે લોકોને, અને જેનાથી તમે એ લોકોની ગુણવત્તામાં, એ લોકોની મહત્તામાં અધિકતમથી અધિકતમ એ લોકોનો યુઝ કરી શકો. તો હવે આ લીડરશિપની વાતો કે કન્સેપ્ટ એન્ડ થિયરીઝ કે કયા કયા મેનેજમેન્ટ ગુરુઓએ લીડરશિપ કોન્ટ્રીબ્યુશન કર્યું અને લીડરશિપની થિયોરી છે એને ઇવોલ્વ કરી. નેક્સ્ટ છે કોર્પોરેટ ગવર્નન્સ અને બિઝનેસ એથિક્સ. રાઈટ? કે ખાલી આજે રિસેન્ટલી વી લોસ્ટ વન ઓફ ધ પાયોનિયરિંગ પર્સન ઓફ ધ ઇન્ડિયન બિઝનેસ. બરોબર છે? કે જેની એવી ફિલોસોફી હતી કે બિઝનેસ એન્ડ એથિક્સ એકચ્યુઅલી ધીસ ટુ આર ઓક્સિમોરોન, પરસ્પરી વિરુદ્ધ છે. કે બિઝનેસ હોય ત્યાં એથિક્સ ના હોય ને એથિક્સ હોય ત્યાં બિઝનેસ ન હોય, અને તમે ઓક્સિમોરોન કહી શકો. પણ રતન ટાટા અને ટાટા ગ્રુપની એવી ફિલોસોફી હતી કે નહીં, these two can coexist, કે બિઝનેસ અને એથિક્સ બંને સાથે સાથે સર્વાઈવ કરી શકે. બરોબર છે? રિસેન્ટલી વી લોસ્ટ રતન ટાટા, that is a great loss to India and those who believe in this corporate governance and business ethics. But what I'm trying to say here, that corporate governance and business ethics, that is also part of the business management, right?
તો બિઝનેસ મેનેજમેન્ટમાં આપણો જે જીસેટ નો સિલેબસ છે એમાં આટલા મુદ્દાઓ છે. ત્યાર પછી આપણે આવીએ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. આની વાત છે ને હું 14 તારીખે કરવાનો છું, એટલે 14 તારીખે જ આપણે આના ઉપર ચર્ચા કરીશું. બરોબર છે. હવે હું એક વિડિયો પ્લે કરવા જઈ રહ્યો છું. આ વિડિયો પ્લે થશે અને એને સાથે સાથે હું એને એક્સપ્લેન પણ કરીશ. Successful organizations achieve their goals not by chance, but by following a discipline known as management. Although modern organizations have originated recently, organized activity has existed since time immemorial. આપણે જ્યારે સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન ની વાતો કરી રહ્યા છીએ તો સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન છે ને એ સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન કેનાથી મેનેજ થાય છે કે સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન છે એ કઈ રીતના સર્વાઈવ કરે છે. તો સક્સેસફુલ ઓર્ગેનાઇઝેશન છે ને એના માટે મેન, મટીરિયલ, મની, આંત્રપ્રિન્યોર, બરોબર, જમીન, શ્રમ, મૂડી, નિયોજક આ બધાની આવશ્યકતા રહે છે. બરોબર છે. સૌથી પહેલો આપણો જે ટોપિક છે ઇવોલ્યુશન ઓફ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ, કે આ જે મેનેજમેન્ટ શબ્દ છે, સંચાલન શબ્દ છે, એ સંચાલન શબ્દનો ઉદ્ભવ ક્યાંથી થયો? Recalling the time, the businessman was introduced to the origin of these guidelines and principles. Management comprises of certain guidelines and principles which have evolved over a period of time, and this journey has been very fascinating. to 4000 BC, early perspectives. બરોબર છે. હવે આપણને ઇતિહાસના પન્નોમાં લઈ જાય છે. આપણે ફ્લેશબેકમાં જઈએ છીએ કે મેનેજમેન્ટ છે એની ઉદ્ભવ કઈ રીતના થયો. તો 3000 થી 4000 વર્ષ પહેલા, બિફોર ક્રાઇસ્ટ, 3000 થી 4000 વર્ષ પહેલા મેનેજમેન્ટ છે એ લોકો કઈ રીતના કરતા હતા. અત્યારે આપણી પાસે લેટેસ્ટ ટેકનોલોજી છે. રાઈટ નાઉ વી આર લિવિંગ ઇન ધી એરા ઓફ AI, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આપણે જીવીએ છીએ, જ્યાં બ્લોકચેન ટેકનોલોજી, then after internet of things, right, અને ક્રિપ્ટોકરન્સી, ધીઝ આર ધી બઝિંગ વર્ડ્સ. બરોબર છે. આ બધા અત્યારના બઝિંગ વર્ડ્સ છે. તો અત્યારે તો આપણે મેનેજમેન્ટ કરવું આપણા માટે ખૂબ જ, જેને કહેવાય ને કે સરળ થઈ જાય, કે જ્યાં આપણે ઓન અ સિંગલ ફિંગર ક્લિક we have all the reports available with us, કે આપણી પાસે મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ, ક્વાર્ટરલી ઇન્ફોર્મેશન સિસ્ટમ, then after CMA ડેટા બધું જ ઉપલબ્ધ હોય છે. on a finger click we have all the data available with us. સિમ્પલી આપણને કોઈ પણ શિક્ષક ક્લાસમાં ભણાવતો હોય તો પણ we go on Google and we reassure the facts that teacher has shared with us, કે જે ટીચરે આપણને ભણાવેલું છે, જે ટીચર આપણી સાથે ક્લાસમાં કંઈ પણ ડિસ્કસ કરે છે, એ ડિસ્કશનને રીઅશ્યોર કરવા માટે we simply go on Google. ગૂગલમાં જઈએ અને ગૂગલમાં આપણે એક પ્રશ્ન પૂછીએ અને પ્રશ્નનો જવાબ આપણને આપે છે. અને આજની તારીખે તો we go beyond Google, કે વોટ્સએપમાં મેસેજ ટાઈપ ન કરવું હોય તો હું સિમ્પલી શું કરું કે AI ફીચર ઇઝ નાઉ અવેલેબલ ઇન WhatsApp ઓલ્સો, કે એના ઉપર ક્લિક કરું અને આઈ ગીવ કમાન્ડ ટુ ધી AI કે આવો મેસેજ મને ટાઈપ કરીને આપ. જો મારી રિક્વાયરમેન્ટ પ્રમાણે મેસેજ હોય તો પછી પાછું AI પાછું મને પૂછે પણ ખરા કે તમારે આમાં કઈ ચેન્જ કરવો છે, તો હું એને ચેન્જ રિકમેન્ડ કરું ને નવો સરસ મજાનો મેસેજ મને ડ્રાફ્ટ કરીને આપે. તો આટલી બધી સુવિધાઓની વચ્ચે આપણે જ્યારે જીવી રહ્યા છીએ ત્યારે મેનેજમેન્ટ છે ને બહુ ડિફિકલ્ટ નથી. બટ આ એ સમયગાળાની વાત છે કે વેર વી હેડ લિમિટેશન્સ ઓફ ધ રિસોર્સિસ, કે આપણી પાસે રિસોર્સિસ લિમિટેડ હતા, આપણી પાસે મોડર્ન ટેકનોલોજી નહોતી, આપણી પાસે મોડર્ન રિસોર્સિસ નહોતા, ત્યારે મેનેજમેન્ટ કઈ રીતના થતું હતું? Management is as old as civilization.
You must have heard of મેનેજમેન્ટ છે ને કોઈ આપણને એવું કહે ને કે આ નવી શબ્દ છે કે નવી ટર્મ છે, તો ના. જ્યારથી માનવ જીવનનો ઉદ્ભવ છે ને, મેનેજમેન્ટ ઇઝ એઝ ઓલ્ડ એઝ અ સિવિલાઇઝેશન. આ વર્ડ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારથી માનવ જીવનનો ઉદ્ભવ થયો ત્યારથી મેનેજમેન્ટ છે એ આપણા માટે જરૂરી છે. બરોબર છે કે ત્યારથી મેનેજમેન્ટનો ઉદ્ભવ થઈ ગયો છે. ત્યારે કદાચ બિઝનેસનો ઉદ્ભવ નહોતો થયો, બરોબર છે, પણ મેનેજમેન્ટ તો ત્યારે પણ કરતા હતા. ઇન ઓર્ડર ટુ મેનેજ ધેટ 2 times meal, 2 વખતની રોટીનો પ્રશ્ન હતો. ત્યારે 2 વખતની રોટીને પેટના ખાડાની ભૂખને પૂરવા માટે પણ they have to fight and they have to manage their stuff on day-to-day basis. the pyramids of Egypt. Have you ever wondered how they were built nearly 3,000 years ago? અહીંયા હવે આપણે જ્યારે ઇજિપ્તના પિરામિડની લોકોએ બહુ સરસ મજાની વાત કરી છે કે 3000 વર્ષો પહેલા એનું બાંધકામ થયેલું હતું. ત્યારે એટલા ભારે પથ્થર છે, એટલા ભારે પથ્થર એ લોકો ત્યાં ક્યાં કેવી રીતના લઈ ગયા હશે. હવે અહીંયા છે ને સાયન્ટિફિક મેનેજમેન્ટનો રૂલ, બરોબર છે. સાયન્ટિફિક મેનેજમેન્ટમાં આપણને FW ટેલરે તમને ખ્યાલ હોય તો કીધેલું છે, યુ મસ્ટ હેવ સ્ટડીડ સાયન્ટિફિક મેનેજમેન્ટ ઇન યોર 11th and 12th સ્ટાન્ડર્ડ. કે સાયન્ટિફિક મેનેજમેન્ટ શું કહે છે? કે સાયન્ટિફિક મેનેજમેન્ટ આપણને એવું કહે છે કે there are certain scientific rules, કે સે ફોર એક્ઝામ્પલ ફંક્શનલ ફોર્મેનશિપ લઈ લો, કે ત્યાર પછી તમે ડિફરન્શિયલ પીસ વેજ સિસ્ટમ લઈ લો, ત્યાર પછી તમે સ્ટાન્ડર્ડાઇઝેશન એન્ડ સિમ્પ્લિફિકેશન ઓફ વર્કને લઈ લો, બરોબર છે. તો આ બધા જે અલગ અલગ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ છે, સાયન્ટિફિક રીતના તમે કોઈ પણ કામ કરશો તો તમારી કાર્યક્ષમતાની કાર્યદક્ષતા વધશે. As per the folklore, they were built by thousands of laborers transporting heavy construction materials from far-off places. It could not have been possible without some way of sourcing, stocking, managing supplies and people. બરોબર છે. આટલા મોટા મોટા પથ્થરને હવે માણસ તો બિચારો ના ઉપાડી શકે, તો તમારે એને દોરડાથી ખેંચવાના છે. તો તમે દોરડાથી એને કઈ રીતના ખેંચી શકો કે જ્યાં માણસને વજન ઓછું લાગે અને ઇઝીલી એ જે પથ્થર છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે ઇઝીલી મૂવ કરી શકો. તો 3000-4000 વર્ષ પહેલા પણ આવી સાયન્ટિફિક મેનેજમેન્ટની કલ્પના ઇજિપ્તના પિરામિડના કન્સ્ટ્રક્શન વખતે થયેલી હતી. It is said that not even the sound of a hammer was heard in the villages in the vicinity of the pyramids. હવે કેટલું પરફેક્ટ એ લોકોનું મેનેજમેન્ટ હશે કે જ્યારે આ પિરામિડનું ચણતર બાંધકામ થતું હતું ત્યારે એમાં જે એ લોકો હથોડાનો યુઝ કરતા હતા, એ હથોડાનો અવાજ પણ આજુબાજુના ગામડામાં રહેતા લોકોને સંભળાતો નહોતો. તો મતલબ ઇન અ વોઇસ પ્રૂફ મેનર they were indulgent to it. Hence, the making of pyramids points out the early emergence of management practices. Though the phase did not have any universally declared and applicable management system in documented form, yet they had the concept of bonus. બરોબર છે. હવે અર્લી મેનેજમેન્ટ પર્સપેક્ટિવ્સમાં જ્યારે આપણે વાત કરીએ ને તો કોઈ પણ યુનિવર્સિટીના સિલેબસમાં આ ટોપિક નથી કે મેનેજમેન્ટનું જ્યારે ઇજિપ્તના પિરામિડનું કન્સ્ટ્રક્શન થતું થયું ત્યારે મેનેજમેન્ટના કયા સિદ્ધાંતોનું એના પર એપ્લિકેશન થયું, એ ક્યાંય સિલેબસમાં નથી. પણ તમે વિચાર કરો કે ત્યારે પણ બોનસ સિસ્ટમ, કે જ્યારે કોઈ પણ તમે વ્યક્તિ ઉપર રાજી થઈ જાઓ છો ત્યારે એને તમે દાન, દક્ષિણા, સખાવત આપો છો, એ સિસ્ટમ ત્યારે પણ કોએક્ઝિસ્ટ કરતી હતી. ત્યારે પણ એક્ઝિસ્ટ કરતી હતી કે જે કોઈ વર્કર્સે, જે કોઈ મજૂર માણસે સારું કામ કર્યું છે એને તમારે દાન દક્ષિણા આપવાની. For outstanding performance. Definitely, this era marked the evolution of management principles in practice. અહીંયા અર્લી મેનેજમેન્ટ પર્સપેક્ટિવ છે 3000 to 4000 બિફોર ક્રાઇસ્ટ, એ પૂરું થયું. હવે આખું તમને છે ને ફ્લેશબેકમાં, આપણે જ્યારે મૂવી જોતા હોય ને કેમ ફ્લેશબેકમાં આપણને આખી વાર્તા દેખાડે, એવી રીતના આખો વિડીયો તમને ફ્લેશબેકમાં લઈ જાય છે. હવે એ વ્યક્તિ છે ને અર્લી મેનેજમેન્ટ પર્સપેક્ટિવનું જ્યારે પત્તું વાંચતો હતો ત્યારે તમને ઇજિપ્તના પિરામિડની એ લોકો ફરવા માટે લઈ ગયા. હવે એ શું વાંચે છે? સાયન્ટિફિક મેનેજમેન્ટની થિયરી વાંચે. એટલે હવે આપણે એની દુનિયામાં એન્ટર થઈશું. Late 19th century.
હવે લેટ 19th સેન્ચુરી કે જે ચક્રની શોધ થઈ ત્યાર પછી મેનેજમેન્ટની કઈ વાત ચાલુ થઈ તો ક્લાસિકલ મેનેજમેન્ટ થિયોરી. આ વસ્તુને તમે લખીને રાખજો. ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરીમાં કઈ થિયરી આવે તો સાયન્ટિફિક મેનેજમેન્ટ થિયોરી, રાઈટ? Century, early 20th century, classical management theory. By the end of 19th, પેલા જો પેલા આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ પણ પથ્થરને લઈ જવું, એકદમ હેવી વેઇટ કોઈ પણ ઇક્વિપમેન્ટ લઈ જવું હોય, પથ્થર લઈ જવું હોય, તો એ લોકો દોરડાનો યુઝ કરતા હતા. હવે તમે ચક્રની શોધ કરી એટલે ત્યાર પછી તમે નવા નવા વાહનો વિકસાવ્યા, તો વાહનમાં બેસાડી અને તમે કોઈ પણ વસ્તુને ક્યાંય પણ દૂર સુધી તમારે લઈ જવી હોય તો ઇઝીલી યુ કેન મૂવ ઇટ. સો લેટ 19th સેન્ચુરી અને અર્લી 20th સેન્ચુરી એટલે આજે ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરી છે. એમાં શું શું આવશે? તેમાં FW ની થિયરી ઓફ સાયન્ટિફિક મેનેજમેન્ટ આવશે. ત્યાર પછી હેનરી ફિયોલની થિયરી ઓફ જનરલ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એડમિનિસ્ટ્રેશન આવશે. century, the era moved towards social, industrial, and economic development. People were motivated by economic gains. બરોબર છે. સોશિયલ, ઇકોનોમિકલ એન્ડ બિઝનેસ ડેવલપમેન્ટ કે હવે શું હતું, યુ હેડ ઓનલી કે તમારી પ્રોડક્શન જે ટાઈમ પીરિયડ છે ને, તમે કદાચ માર્કેટિંગમાં ભણેલા હશો, પ્રોડક્શન concept, product concept, selling concept, and then marketing concept, then holistic marketing approach, and then after societal marketing approach, right? તો એમાં જે પ્રોડક્શન કન્સેપ્ટ છે ને, એ પ્રોડક્શન કન્સેપ્ટનો જે ટાઈમ એરા છે એ આ જ ટાઈમ એરા છે. કે પ્રોડક્શન કન્સેપ્ટ શું કહે છે કે તમારે અધિકતમમાં અધિકતમ પ્રોડક્શન કરવાનું છે. કારણ કે જો હવે યુ જસ્ટ ગો બેક ટુ ધ રૂટ્સ, ત્યારના વખતનો સોસાયટીનો ને ત્યારના વખતનો સોશિયલ માહોલ શું હતો કે આપણે પ્રથમ વિશ્વયુદ્ધ અને દ્વિતીય વિશ્વયુદ્ધની વચ્ચે આખું વિશ્વ ઘેરાયેલું હતું. તમારી પાસે રિસોર્સિસ લિમિટેડ છે, એ જ રિસોર્સિસનો યુઝ કરી કાં તો તમે યુદ્ધ લડી શકો અને કાં તો તમે પોતાના લોકોને 2 વખતની રોટલી આપી શકો, અથવા તો 2 વખતની એના પેટનું ખાડું પૂરવા માટે એની ભૂખ સંતોષવા માટે એને તમે અનાજ ને એ બધું આપી શકો, એને કપડા આપી શકો, એને તમે ઘર આપી શકો. રોટી કપડા ઓર મકાન, ધેટ ઇઝ ધ બેઝિક નીડ, રાઈટ? તો તમે એની બેઝિક નીડ સફાઈસ કરવા માટે તમે બધા રિસોર્સિસ એમાં તમે એમ્પ્લોય કરશો, તો હવે તમારે રિસોર્સિસનું ઓપ્ટિમમ યુટિલાઇઝેશન તમારે એવી રીતના કરવું પડશે કે રિસોર્સિસ ઓછા છે પણ એ રિસોર્સિસને યુઝ એવી રીતના કરવાના કે અધિકતમમાં અધિકતમ તમે પ્રોડક્શન કરી શકો. એટલે પ્રોડક્શન મેક્સિમાઇઝેશનનો જે કન્સેપ્ટ છે એ આ એરા. એટલે સાયન્ટિફિક મેનેજમેન્ટનો જે એરા છે ને એને મિકેનિસ્ટિક વ્યૂ કહેવામાં આવે છે, કે જેમાં માણસ છે ને એને આપણે માણસ જે કામ કરે છે એને કામ કરવાની સિચ્યુએશન, એનું વર્કપ્લેસ અરેન્જમેન્ટ, એના વર્કિંગ અવર્સ, એ કોઈ જ વસ્તુને આપણે ધ્યાનમાં નથી રાખતા. આપણે મશીનની જેમ વિચારીએ છીએ કે માણસ કામ કરતો હોવો જોઈએ અને એના લીધે અધિકતમમાં અધિકતમ પ્રોડક્શન થતું હોવું જોઈએ, રાઈટ? The era witnessed a number of social inventions that led to industrial revolution. Many socio-economic and management theories were propounded, which resulted in huge increase in production with decreased manual effort and time. જો અહીંયા જેટલી થિયરી ઇવોલ્વ થઈ ને, જેટલી થિયરી આ ટાઈમ ફ્રેમમાં ઇવોલ્વ થઈ, જેટલી થિયરી આ ટાઈમ ફ્રેમમાં આવી, એ દરેકે દરેક થિયરીનું પર્પસ એક જ હતું, મેક્સિમાઇઝેશન ઓફ ધ પ્રોડક્શન બાય કીપિંગ ધ હ્યુમન રિલેશન્સ અપ્રોચ અસાઇડ. બરોબર છે? હ્યુમન રિલેશન્સ, બરોબર છે, માનવીય સંસાધનો કે માનવીય સંસાધનોની ગુણાત્મક એની સિચ્યુએશનમાં આપણે કંઈક ચેન્જીસ લાવી શકીએ, એ એનો પર્પસ જ નહોતો. એનો પર્પસ એક જ હતો, મેનેજમેન્ટનો પર્પસ એક જ હતો કે અધિકતમમાં અધિકતમ પ્રોડક્શન કરવું. F.W. Taylor, the father of scientific management, market. F.W. Taylor is known as the father of scientific management. બરોબર છે? આ પ્રશ્ન જીસેટમાં, યુજીસી નેટમાં ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. F.W. Taylor, who is known as the father of scientific management, and Henry Fayol is known as the father of general industrial administration. emphasized the best way of production through his various scientific studies. His contribution includes the concept of functional foremanship, through which he drew attention towards achieving ultimate specialization.
બરોબર છે. હવે તમે ફંક્શનલ ફોર્મેનશિપ છે ને, એ ફંક્શનલ ફોર્મેનશિપ શું કહે છે કે ફેક્ટરી તમે અહીંયા છે ને પ્લાનિંગ અને એક્ઝિક્યુશન ઓફ પ્લાનિંગ આ બંને રોલને અલગ અલગ કરી દો છો. પ્લાનિંગ ની અંદર 4 વ્યક્તિને રાખો છો, રૂટ ક્લર્ક, ઇન્સ્ટ્રક્શન કાર્ડ ક્લર્ક, ટાઈમ એન્ડ કોસ્ટ ક્લર્ક અને ડિસિપ્લિન ઓફિસર. અને પ્રોડક્શન ઇન્ચાર્જ ની અંદર તમે 4 વર્કર રાખો છો, સ્પીડ બોસ, ગેંગ બોસ, રિપેર બોસ અને ઇન્સ્પેક્ટર. અને આ બધા કોને ગાઈડ કરે છે? વર્કર્સ ને ગાઈડ કરે છે. This is one of the principle of scientific management suggested by. અહીંયા તમે શું કરો છો? ડિવિઝન ઓફ વર્ક કરી નાખો છો. બધાની વચ્ચે વર્ક ડિવાઈડ કરી નાખવાનું કે જેથી કરીને each you can utilize the best of the each one of them. કે દરેક વ્યક્તિની કઈ ના કઈ સ્પેશિયાલિટી હશે. મારી સ્પેશિયાલિટી જનરલ મેનેજમેન્ટ છે એટલે હું તમને એ ભણાવું છું. કોઈ XYZ ટીચર હશે એની સ્પેશિયાલિટી એકાઉન્ટિંગ હશે તો તમને એ ભણાવશે. કોઈ XYZ ટીચર હશે એની સ્પેશિયાલિટી ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ હશે તો તમને એ ભણાવશે. એટલે દરેકની સ્પેશિયાલિટી યુટિલાઇઝ કરી અને તમે ઓર્ગેનાઇઝેશનને સારામાં સારું કઈ રીતના આપી શકો. ધીસ ઇઝ ધ અલ્ટિમેટ ગોલ. બરોબર છે. હવે બીજો પ્રશ્ન કેવી રીતના પૂછી શકે કે which principle of the functional foremanship principle of F.W. Taylor violates which principle of Henry Fayol? કે ફંક્શનલ ફોર્મેનશિપ નો સિદ્ધાંત F.W. ટેલરે આપ્યો છે પણ એ હેનરી ફેયોલના કયા મેનેજમેન્ટના સિદ્ધાંતનું ઉલ્લંઘન કરે છે? તો આનો જવાબ છે યુનિટી ઓફ કમાન્ડ. અહીંયા આપણે એવું કહીએ છીએ કે 8 વ્યક્તિ એક વ્યક્તિનો ગાઈડન્સ કરે છે. જો 8 અલગ અલગ વ્યક્તિ છે એ વર્કર્સને ગાઈડ કરે છે અને યુનિટી ઓફ કમાન્ડ which is given by Henry Fayol. અહીંયા આપણે એવું કહીએ છીએ કે there should be a one boss and he should be a guiding factor. કે બહુ બધા લોકો છે ને જો આપણને ગાઈડ કરવા આવશે ને તો આપણને કન્ફ્યુઝ કરી દેશે. બહુ બધા લોકો જો because there is a saying કે if there will be too many cooks in a kitchen they will spoil the dish. જો ઘણા બધા રસોઈયાઓ રસોડામાં હશે તો એ તમારી રસોઈને બગાડશે. તો it is always good to be have a one cook in the kitchen, right? So in a lighter vein કે ઘણા બધા લોકો છે ને એ લોકો તમારું કામ બગાડશે એટલે તમારો વર્કર કન્ફ્યુઝ થઈ જાય ને કે આનું માનું કે આનું માનું. એટલે યુનિટી ઓફ કમાન્ડ એટલે અહીંયા સાયન્ટિફિક મેનેજમેન્ટમાં 8 લોકો એક વ્યક્તિને ગાઈડ કરે છે અને યુનિટી ઓફ કમાન્ડમાં હેનરી ફેયોલ એવું ક્લેમ કરે છે કે there should be a one boss who is a guiding factor. એટલે આ પૂછાયેલો પ્રશ્ન છે કે which principle of F.W. Taylor violates the principle of Henry Fayol? So that is unity of command. Standardization of work, wherein he emphasized that tool and equipments as well as working conditions should be standardized to achieve standard output from workers. બરોબર છે. આજે તમારી પાસે એક જ જગ્યાએ બધી વસ્તુ પડેલી હશે અને સ્ટાન્ડર્ડાઇઝ વેમાં તમે કોઈ પણ પ્રકારનું કામ કરતા હશો તો that will make your job very easy and that will make your job fast also. તમને એક જ પ્રકારનું કામ રોજને રોજ કરાવવામાં આવે તો definitely at the end of a week you will become a master to do that work. તમે એ પર્ટિક્યુલર વર્ક કરવા માટે પર્ટિક્યુલર કામ કરવા માટે તજજ્ઞ બની જશો અને તમારી જે સ્પીડ છે એ પણ વધી જશે. Simplification of work principle aimed at eliminating unnecessary diversity of products. બરોબર છે. કોઈ પણ વર્ક છે એ વર્કને સિમ્પ્લિફાઈ કરી દો કે એક વ્યક્તિ છે ને તમે સમજાવી દો કે સે ફોર એક્ઝામ્પલ આજની તારીખે પણ પ્રોડક્શન સેક્ટરમાં તમે જોશો ને આમાંથી તમે કોઈ પણ મોલ્ડિંગ મશીનમાં તમે જોયું હશે કે મોલ્ડિંગ મશીનમાં આપણે દાણા નાખીએ, પ્લાસ્ટિકના દાણા આવે છે, એ પ્લાસ્ટિકના દાણા નાખીએ, મોલ્ડિંગ મશીનમાં આપણે ડાઈને ફિટ કરીએ, એ ડાઈને ફિટ કરીએ એટલે એ ડાઈનો જે પ્રકારનો ઘાટ હશે એ પ્રકારના ઘાટના પેલા દાણા છે ને એ બહુ જ ઊંચા તાપમાનને એ મોલ્ડિંગ મશીન લઈ જશે, દાણા પીગળી જશે, પ્લાસ્ટિકના દાણા છે એ મેલ્ટ થઈ જશે અને જે પ્રકારની ડાઈ તમે ફિટ કરી છે, ડાઈ એટલે એક પ્રકારનું બીબું કહી શકો તમે, બરોબર છે? તો એક પ્રકારના બીબામાં એ પ્રકારનો પ્લાસ્ટિકનો મોલ્ડ છે એ ઘડાઈ જશે અને એ જ પ્રકારની ઘડાયેલી પ્રોડક્ટ બહાર આવશે. હવે પ્રોડક્ટ બહાર આવશે તો એ પ્રોડક્ટને નંગને બહાર કાઢવાનું જે કામ છે એ કોણ કરતો હશે? એક વર્કર કરતો હશે. એક લેતો જશે, સાઈડમાં મૂકતો જશે, એક લેતો જશે, સાઈડમાં મૂકતો જશે. એટલે શું થશે? તમે એનું વર્ક સિમ્પ્લિફાઈ કરી દીધું કે તારે એક જ જગ્યાએ બેસવાનું છે, આમાંથી અંદર પ્રોડક્ટ આવે તો પ્રોડક્ટને બહાર કાઢવાની
કરવાની છે અને તારી જમણી બાજુ એને તારે રાખવાની છે. તો અલ્ટિમેટલી તમે એની વર્કને સ્ટાન્ડર્ડાઇઝ કરી દીધું, એક જ પ્રકારનું કામ કરવાનું છે અને સિમ્પ્લિફાઈ કરી દીધું. સો સૌથી પહેલા ફંક્શનલ ફોર્મેશન, ધેટ સ્ટાન્ડર્ડાઇઝેશન, ધેન સિમ્પ્લિફિકેશન ઓફ વર્ક. Motion study. અનનેસેસરી મોશન છે ને એક જગ્યાએથી બીજી જગ્યાએ, હવે તમારું જે શોપ ફ્લોર લેવલ છે, તમારું શોપ ફ્લોર, એમાં તમારે મશીનની ગોઠવણી એ પ્રકારની કરવાની કે જેથી કરીને વર્કરે એક જગ્યાએથી બીજી જગ્યાએ અનનેસેસરી મોશન ના કરવા પડે. વર્કર્સને પાછું બેસવું પડશે, પાછી કોઈ વસ્તુ લેવા માટે ઊભું થવું પડશે, પાછું બેસવું પડશે, તો એનાથી શું થશે, અનનેસેસરી એનો ટાઈમ છે એ વેસ્ટ જશે. અને બીજું, જ્યારે બેસે છે, ઊભો થાય છે, બેસે છે, ઊભો થાય છે, તો વચ્ચે એના કામમાં ખલેલ પહોંચે છે અને એ ખલેલ પહોંચે છે એના કારણે એની સ્પીડ છે એ બી રિડ્યુસ થાય છે. રાઈટ? આપણે જ્યારે કાર ચલાવતા હોય ત્યારે આપણે નવી નવી કાર લઈએ ત્યારે આપણે બધા 80 ની સ્પીડે આપણને ચલાવવાનું કહે, અને 80 ની સ્પીડ જો આપણે મેન્ટેન કરીએ તો શું થાય, એવરેજ વધે. વચ્ચે અનનેસેસરી બ્રેક મારીએ, સામે કોઈ આવતું હોય તો મારવી જ પડે, કોઈને ઉડાડી ન દેવાય, પણ અનનેસેસરી જો આપણે બ્રેક મારીએ તો આપણી જે એવરેજ છે એ કપાય અને પેટ્રોલ વધારે ખવાય. તો આ સેમ લોજિક છે કે અનનેસેસરી મોશન છે, એ મોશનને તમે એલિમિનેટ કરો. એ મોશન એલિમિનેટ થઈ જશે, ઓટોમેટિકલી એમની કામ કરવાની સ્પીડ વધશે તો એ વધારે ઝડપથી પ્રોડક્શન કરી શકશે. We emphasize on elimination of useless motions to determine the best way of doing the job. Method study, in which we refer to identification of the most suitable way of performing a particular activity. Time study was a technique which બરોબર છે કે કોઈ પણ કામ કરવાની છે ને એક પ્રકારની મેથડ હોય. જો એ પ્રકારની મેથડ થી તમે કામ કરે રાખો ને તો તમને કોઈ પણ પ્રકારનું એમાં તમારી જે ભૂલ છે એના ચાન્સીસ છે એ ઓછા આવે. જો તમે કોઈ મેથડ ડેવલપ ન કરો, હવે તમારા 100 લોકો તમારી ઓર્ગેનાઇઝેશનમાં કામ કરે છે, 100 લોકો અલગ અલગ પ્રકારની મેથડ થી એ કામ કરતા હોય તો તમારી જે કાર્યક્ષમતા છે એ ઓવરઓલ ઘટવાની છે. So let us keep the standard method. Let us teach that method to each one of them so that they all can work in the same method. So that will enhance your working ability. Right? Time study એટલે કોઈ પણ કામ આપણે કરીએ છીએ એ કામ કરવાનો એક સ્ટાન્ડર્ડ ટાઈમ છે. એ સ્ટાન્ડર્ડ ટાઈમ ની અંદર જો આપણે કામ પૂરું કરી લેશું તો ડેફિનેટલી our ability to do that work will get enables the manager to ascertain standard time taken for performing a specified job. Fatigue study was તમે આજે જેને કહેવાય ને કે રેસ્ટ ઇન્ટરવલ્સ આપો તમારા વર્કર્સને, વચ્ચે વચ્ચે તમે રેસ્ટ ઇન્ટરવલ્સ, આજે કોઈ પણ આજની તારીખે તમે જુઓ ને તો આ ફેટિક સ્ટડી છે ને, ધેટ પર્ટિક્યુલર કન્સેપ્ટ સ્ટીલ એક્ઝિસ્ટ ઇન ધી ઇન્ડસ્ટ્રી. કે સવારના જ્યારે વર્કર્સ આવે છે ત્યારે 8 થી 9 આપણે 8 થી 8:30 ની વચ્ચે પહેલા એને ચા પીવડાવી દઈએ એટલે ફ્રેશ થઈ જાય. ત્યાર પછી આપણે એને 8:30 થી 12:30 વાગ્યા સુધી કામ કરાવીએ. ત્યાર પછી 12:30 વાગે એને આપણે લંચ બ્રેક આપીએ. 12:30 થી 1:30 એ લોકોને લંચ બ્રેક મળશે, પાછા 1:30 વાગે એ લોકો કામ પર ચડશે. 1:30 થી 5:30 એ લોકોને આપણે સળંગ 4 કલાક કામ કરાવીએ. 5:30 વાગે પાછો ટી બ્રેક આવે, પછી 5:30 થી 6 ટી બ્રેક કરી 6 થી 8 એ લોકોને કામ કરાવીએ અને 8 વાગે એ લોકો છૂટા પડે. તો વચ્ચે તમે જે એને ટી બ્રેક કે લંચ બ્રેક કે એને તમે આજે રેસ્ટ ઇન્ટરવલ્સ આપો છો તો એનાથી એની વર્કિંગ એબિલિટી છે ને એ વધી જાય. એક ને એક પ્રકારનું કામ તમે સ્ટીરિયોટાઇપ રીતે કરતા રહેશો અને વચ્ચે જો એને કોઈ પણ પ્રકારનો બ્રેક નહીં મળે તો he'll become tired. એને જેટલો એ માણસ થાકશે એની ભૂલો કરવાની શક્યતાઓ છે એ વધી જશે અને એના લીધે તમારી કાર્યક્ષમતા છે તમારી ઉત્પાદનની પાછી ઘટી જશે, કારણ કે જેટલી એ ભૂલો કરશે એનાથી ઉત્પાદનની કાર્યક્ષમતામાં ઘટાડો થશે. સો ફટીગ સ્ટડી શું કહે છે? પ્રોવાઇડ સફિશિયન્ટ રેસ્ટ ઇન્ટરવલ્સ ટુ યોર એમ્પ્લોઈઝ. conducted to determine the frequency and amount of rest intervals in completing a task. હવે સ્ટાન્ડર્ડ પ્રોડક્શન કરશે તો એને તમે 20 રૂપિયા આપો છો તો એનું વેજ કેટલું થાય છે? 200 રૂપિયા. તમે અબોવ સ્ટાન્ડર્ડ તમે 10 યુનિટ રાખ્યા છે કે તારે 10 યુનિટ રોજ પ્રોડ્યુસ કરવાના. હવે કોઈ વર્કર છે એફિશિયન્ટ છે, એ 10 ની જગ્યાએ 12 યુનિટ કરે છે, તો એનું તમે કેટલું કર્યું? તમે એને 22 રૂપિયા આપશો તો એનું ટોટલ વેજ કેટલું થશે? 264 રૂપિયા. હવે કોઈ વર્કર છે એ શું છે? પ્રોડક્શન બિલો સ્ટાન્ડર્ડ, કે એફિશિયન્ટ વર્કર નથી, 10 સ્ટાન્ડર્ડ તમે ડિસાઈડ કર્યું છે, 10 ની નીચે યુનિટ પ્રોડ્યુસ કરે છે એ 8 યુનિટ, તો એના માટે તમે એવરેજ રેટ કેટલો રાખ્યો? 18 રૂપિયા. બરોબર છે? તો
તો એનું વેજ કેટલું થશે? 144 રૂપિયા. હવે એને સ્ટાન્ડર્ડ પ્રોડક્શન કરતા કેટલા યુનિટ ઓછા પ્રોડ્યુસ કર્યા? ખાલી 2 યુનિટ પ્રોડ્યુસ કર્યા, ઓછા પ્રોડ્યુસ કર્યા. અને એનો જે વર્કરનો જે ટોટલ વેજ છે એ સિગ્નિફિકન્ટલી ઘટી ગયો. કેટલો ઘટી ગયો? યુ કેન કેલ્ક્યુલેટ. આઈ થિંક 50 થી 56 રૂપિયાનો એમાં 56 રૂપિયા જેવો ઘટાડો આવ્યો. બરોબર છે. ખાલી 2 યુનિટ ઓછા પ્રોડ્યુસ કરવાના કારણે એનું જે ટોટલ વેજ છે 56 રૂપિયાથી ઘટી ગયું. તો અલ્ટિમેટલી બધા વર્કર છે એ એફિશિયન્ટલી એમનાથી થશે નહીં થશે, એટલે વી આર કીપિંગ હ્યુમન એસ્પેક્ટ, હ્યુમન રિસોર્સનો જે એસ્પેક્ટ છે ને, વી આર કીપિંગ ઇટ અસાઇડ. એને આપણે એક બાજુએ રાખીએ છીએ. પણ આપણે બસ આપણું મહત્તમમાં મહત્તમ પ્રોડક્શન થવું જોઈએ, મહત્તમમાં મહત્તમ આપણા માલ વેચાવવો જોઈએ, મહત્તમમાં મહત્તમ આપણે પ્રોફિટ થવો જોઈએ. એટલે આજે સાયન્ટિફિક મેનેજમેન્ટની જે ટેકનિક છે ને, એમાં અલ્ટિમેટલી ઇટ ઇઝ ધ મિકેનિસ્ટિક વ્યૂ ઓફ સીઇંગ ધ લાઇવ્સ ઓફ પીપલ. બરોબર છે. આપણે એમાં કોઈ હ્યુમેનિટેરિયન અપ્રોચ નથી. રાઈટ? Clearly drew a line between a skill and an unskilled worker. Administrative theories personified. નાઉ સેકન્ડ, હવે અહીંયા છે ને જે લિમિટેશન આયા કે સાયન્ટિફિક મેનેજમેન્ટની થિયરી છે કે ખાલી તમે પ્રોડક્શનને ઇમ્પ્રૂવ કરીને તમે બહુ મોટા ચેન્જીસ લઈ આવી શકો તમારા બિઝનેસમાં, એવું નેસેસરી નથી. પ્રોડક્શનની સાથે સાથે તમારું જે એડમિનિસ્ટ્રેશનનું પાસું છે એ પણ મજબૂત હોવું જોઈએ. એટલે હેનરી ફ્યોલ કેમ અપ વિથ ધ ન્યૂ આઈડિયોલોજી કે સાયન્ટિફિક મેનેજમેન્ટ ઇઝ ફાઇન, બટ હેનરી ફ્યોલ છે ને, હી હિમસેલ્ફ વોઝ અ ફ્રેન્ચ માઇનિંગ એન્જિનિયર. અને એના જે પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ છે ને, એકચ્યુઅલી હી અપ્લાઇડ ઇન સમ ઓર્ગેનાઇઝેશન વેરેવર હી વોઝ વર્કિંગ. જે ફ્રેન્ચ કંપનીમાં, એ માઇનિંગ કંપનીમાં કામ કરતો હતો, એ માઇનિંગ કંપનીમાં બધા, એક મિનિટ, થેન્ક યુ, સોરી. સો એ જે ફ્રેન્ચ માઇનિંગ કંપનીમાં હેનરી ફિયર કામ કરતો હતો, એ ફ્રેન્ચ માઇનિંગ કંપનીમાં આ બધા જ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ એને અપ્લાય કરેલા છે. અને ત્યાર પછી હી કેમ અપ વિથ ધ 14 પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ એન્ડ ધેન આફ્ટર હી ક્લેમ્ડ, અને ત્યાર પછી એને એ વસ્તુ ક્લેમ કરી કે નહીં, આ બધા જે પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ છે, એ પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ છે એ માનવા જેવા છે, કે જેના ઉપર આપણે we can rely upon it and we can go ahead with it, right? So that is the general. Actually, he has written this 14 principles of management in a French language. So the book was, that particular concept was written. Yes, the book was written, that thesis was written as a general industrially management, right? General industrially administration, that was written in a French language. But later on, it got translated to the English language in the year 1949, and then after it became very famous at the world level. The 14 principles of general administration, and still it is relevant in today's time period. Still it is relevant in today's world. So you can say it is all pervasive and it is universally applicable, whether it's a service unit or it's a business unit or it's a manufacturing or production unit. કોઈ પણ યુનિટ તમે લઈ શકો, તમારા જે 14 principles of management છે, એ 14 principles of management is universally applicable, right? Defined by Henry Ford, introduced the best way to combine job and people into an efficient organization. This era induced large-scale production, which was not at all possible without adherence to production. Principles are division of work, which states there are 14 principles of management, and we'll discuss each one. Division of that work should always be divided among the different employees working in the organization, so that you can use the specialization of each one of them. તમારા ઓર્ગેનાઇઝેશનમાં કામ કરતા દરેકે દરેક વ્યક્તિની જે વિશિષ્ટતા છે, એ વિશિષ્ટતાનો તમે મહત્તમ ઉપયોગ કરી શકો. એના માટે તમારે શું કરવું જોઈએ?
કામને ડિવાઈડ કરી દેવું જોઈએ. જે ફાઇનાન્સમાં સારું છે એને ફાઇનાન્સ મેનેજર બનાવવું, જે માર્કેટિંગમાં સારું છે એને માર્કેટિંગ મેનેજર બનાવો, જે એચઆરમાં સારું છે એને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો મેનેજર બનાવો, જે પ્રોડક્શનમાં અને ઓપરેશન્સમાં સારું છે એને તમે પ્રોડક્શન એન્ડ ઓપરેશન્સ મેનેજમેન્ટ મેનેજર બનાવો, જે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં સારો છે એને તમે R&D ડિપાર્ટમેન્ટની જવાબદારી આપો. આ રીતના તમારે વર્કને શું કરવું જોઈએ? ડિવાઈડ કરવું જોઈએ. Divided into small tasks, which is performed by trained specialists, leading to specialization of work. Unity of command. બરાબર છે. કયો પ્રિન્સિપલ છે? પ્રિન્સિપલ ઓફ સાયન્ટિફિક પ્રિન્સિપલ ઓફ Taylor. The F.W. Taylor gets violate with unity of command. Which principle of scientific management given by F.W. Taylor gets violate with unity of command? The answer is functional foremanship. તમને યાદ કરો, ફંક્શનલ ફોરમેનશિપમાં 8 વ્યક્તિ છે એ એક વ્યક્તિનું માર્ગદર્શન કરતો હતો. અને અહીં આપણે એવું કહીએ છીએ કે એક જ વ્યક્તિ હોવી જોઈએ બધાનું માર્ગદર્શન કરતી વખતે. There should be a one command. બરોબર છે. The reason is, in case if there will be multiple people to give the command, the people who take the command will get confused. એક વ્યક્તિને ગાઈડ કરવા વાળા મહત્તમ લોકો હશે, એકથી વધારે લોકો હશે, તો એ જે કમાન્ડ લેવાનો છે એ વ્યક્તિ કન્ફ્યુઝ થઈ જશે. And that's how your work will get spoiled. Which he states that each participant in a formal organization should receive orders from and be responsible to only one superior. Remuneration of employees, which mentions that the overall pay and compensation should be fair to both employees and the organization. Right? There should not be a differential piece wage system. That should be fair to all the employees. Right? वहां पे અહીંયા આપણે શું ડિસ્કસ કર્યું કે ડિફરન્શિયલ પીસ વેજ સિસ્ટમ હોવી જોઈએ, કે the standard workers should be getting paid more as compared to the lack of efficient worker or the workers who is having a comparatively lack efficiency. પણ અહીંયા આપણે શું કહીએ છીએ? There should be a fair remuneration to each one of them. Scalar chain principle states that organization should have a chain of authority and communication that runs from top to the bottom and should be followed by managers and the subordinates. બરાબર છે. There should be a scalar chain command of communication. હવે એક ઉપરથી આપણે જ્યારે કોઈ પણ પ્રકારની ચેનલ ઓફ કોમ્યુનિકેશન થી કોઈ પણ મેસેજ આવશે ને, તો અલ્ટિમેટલી that will increase or enhance the authenticity of that particular piece of information. કોઈ પણ વ્યક્તિ આપણને એરા ગેરા નથુ ગેરા છે એ આપણને કોઈ પણ ઇન્ફોર્મેશન આપી જાય અને જો આપણે એના ઉપર વિશ્વાસ કરી લઈએ તો એનાથી શું થશે? અનનેસેસરી તમારા ઓર્ગેનાઇઝેશનમાં rumors spread થશે, and that will again decrease the efficiency of your organization. So channel of command for communication ઉપરથી જ હંમેશા top to down હોવું જોઈએ. Equity, according to which all employees are treated as fairly as possible to ensure loyalty and devotion. Right? There should not be any sort of discrimination at the workplace. Discrimination on the basis of the race, religion, caste, community or gender. એ પ્રકારનું એમાં રહેવું જોઈએ. They all should be getting paid at par. બરાબર. In case if you are giving an opportunity to a man, જો તમે એક પુરુષને તમારા ઓર્ગેનાઇઝેશનમાં પોતાનો આઈડિયા એક્સપ્રેસ કરવા માટેની અનુભૂતિ આપો છો, so the same kind of permission you should lend to a female also. Spirit C Corps, which mentions that management should promote a team spirit of unity and harmony among. You can see the glare of French mining engineer over here in this principle of management. Esprit de corps. Actually, it's a French term, which simply means the teamwork. Right? So, ultimately, 14 principles of management છે. આખી દુનિયાને આખા વિશ્વને ભૂલાઈ નહીં કે કોણે આપ્યા હતા? ફ્રેન્ચ માઇનિંગ એન્જિનિયર આપેલા હતા. એ તમને ન ભૂલવા દેવા માટે જ એને જે આ જે ટર્મ છે ને એને ફ્રેન્ચમાં જ રાખી એને ટ્રાન્સલેટ કરવા દીધી નહીં. એસ્પિરિટ ડી કોર્પ્સ. A well-known bureaucratic organization theorist, Max Weber, looked at ways to eliminate managerial inconsistencies which contributed to ineffectiveness.
જો અત્યારે જે આપણે થિયરી ડિસ્કસ કરી ને, that is the classical theory of management, કે જેમાં always we have given first priority to the production, where we have given the first priority to the profit by keeping the human relations and human goal and the humanity aside, right? The management principles have evolved over a period of time through repeated experimentation and observation, which involved investigation of traditional methods through work study, unifying the best practices, and developing a standard method to be followed throughout the organization. While Taylor succeeded in revolutionizing the working of factory shop floor, Henry Fayol explained what principles should be followed in doing this work. Workers' efficiency mattered in the factory system, so did the managerial efficiency. This was the era of industrial revolution and factory system of production. Though production increased with the application of principles of management, misuse and overexploitation of these principles by capitalists deteriorated the working conditions of the factories and workers, such as place briefly lit, place dirty and cramped. Dangerous parts of machines not covered. Machines operated manually. રાઈટ, આ બધા છે ને એના લિમિટેશન્સ છે. કે સે ફોર એક્ઝામ્પલ આપણે જ્યારે વાત કરીએ ને, આપણે વાત કરીએ કે મેનેજમેન્ટમાં આ જે ફેક્ટરી અને શોપ ફ્લોર લેવલમાં આપણે પ્રોફિટ મેક્સિમાઇઝેશનની અત્યાર સુધી વાત કરી, બાય કીપિંગ ધ હ્યુમન રિલેશન્સ એન્ડ ધ હ્યુમનિટેરિયન અપ્રોચ અસાઇડ, રાઈટ? તો હવે અહીંયા આપણાથી શું થઈ શકે? તો હવે જે ઇવોલ્યુશન થયું, હવે જે આગળ વધ્યા આપણે, that is the human relations approach, right? So that is the HR aspect છે હવે ડેવલપ થયો. કે profit maximization is not only a sole goal of any organization. Along with the profit ની સાથે સાથે માણસો એની જીવન જીવવાની શૈલી, એની જીવનની ગુણવત્તા એ બી equally important છે. Loud noise from machines. People working mechanically. People tired but working. Ah! Ah! Hey, you're very slow. Be quick or your wages will be deducted. Well done. Since you have produced more than others, you will get higher wages this month. Hooray! બરોબર છે. Ultimately that person was doing a hard work for what? For company, and in order to enhance the production of the company only. But why he is getting paid less? Only because of the reason he got injured at the factory site. So ultimately factory site ઉપર એ injured ન થાય, એનું જીવન છે એ ન જોખમાય, એ વસ્તુની જાણકારી રાખવાની, તકેદારી રાખવાની જવાબદારી કોની છે? એ મિલના માલિકની છે, એ ઇન્ડસ્ટ્રીયલિસ્ટની છે, રાઈટ? Wages will be given according to the numbers of units produced. Since you could not produce more, you will be paid less.
અત્યાર સુધી જે આવી રીતના ડિસ્કસ કર્યું કે અત્યાર સુધી જે આપણે થિયરી ડિસ્કસ કરેલી હતી કઈ હતી? that was the classical management theory. Now we are starting with new classical management theory where the companies have started looking for the people working in the organization. 1920 to 1950, neoclassical era, human relations approach. The human relations movement evolved as a reaction to the tough authoritarian structure of classical Europe. It proved that employees are also guided by social needs, drive, and attitude. It was realized that by rearranging and reorganizing conditions in the work environment, the outcome was a positive impact on productivity. Shop floor looks more organized, proper lighting. બરોબર છે. જે ક્લાસિકલ મેનેજમેન્ટ થિયરીમાં શું હતું? બધી જ જગ્યાએ તમારે કોસ્ટ કટિંગની વાત હતી. પણ હવે આ જે થિયરી છે એમાં કઈ પ્રકારની વાત છે કે અલ્ટિમેટલી ડીમ લાઇટિંગનો જે ઇશ્યુ હતો એ બી ઓવરકમ થઈ ગયો. જે શોપ ફ્લોર છે એમાં મશીન અહીંયા ને ત્યાં ઓપન મશીન હતા એ બી ક્લોઝ થઈ ગયા. શોપ ફ્લોર વધારે ઓર્ગેનાઇઝ થઈ ગયો. લોકોને એક વર્કિંગ એન્વાયરમેન્ટ ઊભું થયું. Neat and safe working conditions. Machine parts covered. Workers in uniform. Helmet. પેલા શું હતું? There were the challenges for the workers. The workers were not having helmet for the safety purposes, the gloves with them for the safety purposes. But now they have helmet with them, they have gloves with them. Became more safe. Human-centric approach છે એ ધીમે ધીમે develop થયું. Gloves and shoes. Large quantities produced and stored in an organized way. Attention to human factor was a salient feature of this school of thought. Taylor, Weber, Barnard, Mayo, and Simon shared the belief that the goal of management was to maintain equilibrium between increased production and positive work environment. Behavioral science approach, organizational humanism. Organizational humanism is a set of organization theories promoted by researchers like Chris Argyris, Doug McGregor, and Abraham Maslow. Right? Now the behavioral science approach is started getting developed, where Chris Argyris has given his motivation. He has given the contribution through his theory of motivation. Likewise, McGregor through his theory of X and Y. Right? Then after Abraham Maslow through his theory of need hierarchy. These theories stress that workers seek satisfaction in their work. They want to work rather than avoiding it. Workers can be motivated through positive incentives such as participation in decision making. One of the researchers, Abraham Maslow, published the elements of an overall theory of motivation. His theory was based on human needs.
Management science, operational research. An operations research approach provides an executive with an analytical and quantitative basis to identify the problem areas. Tools and techniques of operational research. Right, behavioral science approach છે ને, that was the humanitarian approach or the human centric approach. પણ ત્યાર પછી જે approach છે, that is the scientific management approach. કે every decision that we take in our business, દરેકે દરેક જે decision આપણે decision આપણા બિઝનેસમાં લઈએ છીએ, એની પાછળનું તાર્કિક કોઈ પણ કારણ હોવું જોઈએ. તો just in time approach છે, activity based costing છે, ત્યાર પછી Six Sigma approach છે, PERT and CPM છે. These all are the scientific management techniques. Third, present the data as comprehensive and easy to understand. The prominent tools and techniques of operational research widely used are: break-even point is a useful technique as it helps the managers to estimate profits at different level of activities. Budgetary control is a technique of managerial control in which all operations are planned in advance in the form of budget. બરોબર છે. BEP શેના માટે છે? No profit, no loss. To know that what is the level at which we can cover our fixed cost. Then after budgetary control matter. And actual results are compared with budgetary standards. બરાબર છે. budgetary control મતલબ first of all we need to put the estimates, કે આપણે estimates મૂકવાના. ત્યાર પછી we need to put the actual figures and we need to compare the estimate figures with the actual figures in order to understand the deviances, કે આપણાથી કેટલો difference રહ્યો અને એ difference રહેવા પાછળનું મૂળભૂત કારણ શું છે. That is the budgetary control. Ratio analysis is the evaluation and analysis of financial statements, computation of ratio. But performance evaluation and review technique and CPM, critical path method techniques are used for planning, scheduling, and implementing time-bound projects involving diverse, interrelated, and complex activities. Simplification and comprehension of technical data and elaborate reports enable better employee performance that leads to the contribution to the accepted goals of the organization. Modern management. The modern management theory views modern organizations as complex systems. It exercises modern techniques like Six Sigma, lean manufacturing, Kaizen, just-in-time manufacturing, etc., to solve organizational and human problems. Six Sigma is a quality control approach developed by Motorola. Who developed Six Sigma? Motorola company has developed Six Sigma. One more MCQ can be asked. In 1981. When it did develop? In 1981, Six Sigma came into the existence. Six Sigma helped Motorola reduce manufacturing costs by $1.4 billion from 1987 to 1994. Lean manufacturing, which is a manufacturing improvement approach based on eliminating waste or non-value-added effort, was introduced in Toyota Motor Corporation. Kaizen. Barabar. Where the lean manufacturing was introduced for the first time, it was introduced for the first time in Toyota. Refers to continuous improvement of processes. It was first implemented in several Japanese businesses after the Second World War, brought in by American experts to help with rebuilding of Japanese industry.
Just-in-time manufacture is an inventory management strategy to improve return on investment put into practice by Toyota Motor Corporation. Modern principles of management of production and processes are based on modern techniques. These principles owe their revolution to principles of management conceived by Taylor, Mayor, Maslow, and others. So my dear students, this is the way we understood the general management or the evolution of the management. Now I have something to show you. Now I will test your understanding, right? Whatever the discussion that we had so far. Now let's have a quick kind of what we can say, the test, right? Let's have a quick discussion of the test, or let's have a quick discussion of the MCQ that can be asked on the basis of the discussion that we had so far. આપણે અત્યાર સુધી જે કંઈ ડિસ્કસ કર્યું એ ડિસ્કશન ઉપરથી કેવા પ્રકારના MCQ તમને પૂછાઈ શકે એ MCQ આપણે ડિસ્કસ કરીએ. So let's have the first MCQ on your slide. તમે YouTube થી જોડાયેલા છો તો YouTube માં you can type the answer in a chat box. બરોબર છે? સપના છે, પૃથા છે, મીના છે, આ બધા YouTube થી તમે જોડાયેલા છો તો તમે તમારો આન્સર છે એ ત્યાં ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. ક્વેશ્ચન ને વાંચો અને પછી તમારો આન્સર ચેટ બોક્સમાં ટાઈપ કરો. યસ, જેટલા લોકો સાંભળે છે, યુટ્યુબ થી જોડાયેલા છે, એ બધા જ લોકો ચેટ બોક્સમાં પોતાનો આન્સર ટાઈપ કરી શકે. ક્લિયર દેખાતું નહીં એટલે વંચાતું નથી. અચ્છા, એક જ મિનિટ. હા, નાઉ એનીવન? હવે કદાચ ક્લિયર દેખાતું હશે.
ઓકે, ડન. તમારી જે ક્વોલિટી છે ને એચડી ની, એ એચડી ની ક્વોલિટી તમે ઇમ્પ્રુવ કરો. તમે સેટિંગમાં જશો, સેટિંગમાં જઈને તમે ક્વોલિટીમાં, સેટિંગનું જે તમને એક આઇકન દેખાય છે ને તમારા યુટ્યુબના વિડીયોમાં, એમાં તમે ક્વોલિટીમાં જાઓ અને ક્વોલિટીમાં તમે જો તમારી જે વ્યુઇંગ ક્વોલિટી છે ઇમ્પ્રુવ કરશો 480 મેગાપિક્સેલ અથવા તો 480 મેગાપિક્સેલ થી વધારે, તો તમને ક્લિયર દેખાશે, રાઈટ? So shall I have an answer from anyone of you? Okay, the right answer is A. FW Taylor ने जहाँ differential piece work plan provides that, હવે તમને ચાર ઓપ્શન આપેલા છે. All laborers should be assigned different amount of work, all laborers should be put in different time period, કે those who produce above standard should receive higher wages than those who producing below standard, or payment should be the same on a fixed standard. Yes, anyone? The students who are connected? YouTube ના માધ્યમથી જે જોડાયેલા છે, આ બધા તમારા પાસ્ટ જીસેટ ની એક્ઝામિનેશન છે, એમાં પ્રશ્નપત્રોમાંથી જ મેં આ કાઢેલા પ્રશ્ન છે. નવું કશું જ નથી આ. Yes. Okay, fine. The answer is again A. All laborers should be assigned different amount of work. હવે તમને સામે એક ચાર અલગ અલગ મેનેજમેન્ટ ગુરુઓના નામ આપેલા છે. That is ફેયોલ, ટેલર, વેબર, મુની એન્ડ રેલી. અને સામે તમને લિસ્ટ આપેલું છે એમને જે કોન્ટ્રીબ્યુશન જે ફિલ્ડમાં કરેલું છે એનું. એટલે તમારે એને પેરિંગ કરવાનું છે. I wish to have interactive session. So far we did discuss two questions. અત્યાર સુધી આપણે બે પ્રશ્ન ડિસ્કસ કર્યા, પણ એક પણ પ્રશ્નનો આપણને કોઈ પણ વિદ્યાર્થીએ ચેટ બોક્સમાં ટાઈપ નથી કરેલું. Yes, anyone? 6 વિદ્યાર્થીઓ અત્યારે વિડિયો જોઈ રહ્યા છે. 6 માંથી એક પણ કંઈ પણ ટ્રાય નહીં કરે. જરા વાંચો અને વિચારો જોઈ. ફેયોલને હજી હમણાં જ આપણે ડિસ્કસ કર્યું. ફેયોલે જે કોન્ટ્રીબ્યુશન આપ્યું છે શેમાં આપ્યું છે?
એની જે ફ્રેન્ચમાં લખેલી બુક હતી જનરલ ઇન્ડસ્ટ્રીયલી એડમિનિસ્ટ્રેશન, એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરી 1949 માં, ધેટ ઇઝ જનરલ ઇન્ડસ્ટ્રીયલ એડમિનિસ્ટ્રેશન. એમાં શું આવશે? 2. તો એમાં 2 આવતું હોય એવો એક જ ઓપ્શન છે, અને એ ઓપ્શન કયો છે? ઓપ્શન બી. એમાં 2 આવતું હોય એવો એક જ ઓપ્શન છે, અને ધેટ ઇઝ ઓપ્શન બી. એટલે કદાચ આ ચારમાંથી એક ઓથરનું બી તમને ખબર હોય ને કે ટેલરનું કોન્ટ્રીબ્યુશન શું કે ફેયોલનું શું, તો બી યુ કેન ક્રેક ધ એક્ઝામિનેશન વેલ. ઘણી વખત છે ને ક્વેશ્ચનનો આન્સર આવવો જરૂરી નથી, પણ 4 ઓપ્શનમાંથી સૌથી વધારે ક્લોઝ આન્સર કયો છે એને તમને ખ્યાલ હશે ને તો બી યુ વિલ બી એબલ ટુ ક્રેક જીસેટ એક્ઝામિનેશન વેરી ઇઝીલી. મેં જીસેટ જ્યારે ક્રેક કરેલી હતી, આઈ ક્લિયર્ડ જીસેટ વિથ 78%, રાઈટ? તો એમાં અલ્ટિમેટલી આમાં શું છે કે તમે ગ્રેજ્યુએશનના ફર્સ્ટ યર થી લઈને પીજી ના લાસ્ટ યર સુધી, ગ્રેજ્યુએશનના 3 વર્ષ અને પીજી એટલે માસ્ટર્સના તમારા 2 વર્ષ, આ 5 વર્ષનો સિલેબસ તમારે હોય છે. એટલે આ 5 વર્ષના સિલેબસમાં બધું જ વાંચવું, પ્રિપેર કરવું, અને કદાચ આ 1.5 કલાકના લેક્ચરમાંથી કદાચ તમે આખું મને કહો કે હું તમને જનરલ મેનેજમેન્ટ ભણાવી દઉં, એવું પોસિબલ નથી. બટ આઈ કેન ગાઈડ યુ. હું તમને એ ગાઈડ કરી શકું કે આવા કોઈ પણ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની તૈયારી આપણે કઈ રીતના કરી શકાય, રાઈટ? તો આમાં દરેકે દરેક વસ્તુનો આપણને, અને તમે જ્યારે વાંચવા બેસો છો ને ત્યારે પણ કોઈ શું વાંચવું, સૌથી પહેલા તો આપણને એ પ્રશ્ન થાય કે આ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની તૈયારી આપણે કરી રહ્યા છીએ તો શું વાંચવું. તો તમારે દરેકે દરેક ટોપિકને તમારે ટચ એન્ડ ગો જ કરવા પડે. એટલે અત્યાર સુધી આપણે ડિસ્કશન કર્યું ઇવોલ્યુશન ઓફ મેનેજમેન્ટ થિયોરીઝ. તો ઇવોલ્યુશન ઓફ મેનેજમેન્ટ થિયોરીઝમાં આપણે ફેયોલનું કોન્ટ્રીબ્યુશન ડિસ્કશન કર્યું, ટેલરના કોન્ટ્રીબ્યુશનનું આપણે ડિસ્કશન કર્યું. તો એમાં ફેયોલમાં મેં તમને કીધેલું હતું કે એમના જે પ્રિન્સિપલ્સ, એટલે પ્રિન્સિપલ્સ ઓફ મેનેજમેન્ટ કોને રિલેટેડ હતા? જનરલ અને ઇન્ડસ્ટ્રીયલ એડમિનિસ્ટ્રેશન રિલેટેડ. એટલે એમાં 2, તો એમાં 2 એક જ ઓપ્શન આવે છે, અને ધેટ ઇઝ ઓપ્શન બી. So the right answer is B. Now let's have one more question. Yes, at least type one questions answer. એટલે મને સેટિસ્ફેક્શન થાય કે મેં બરાબર ભણાવેલું છે. આ બધા જે પ્રશ્નો છે ને, પ્રશ્નો તમારે જે પાછળની જીસેટની એક્ઝામિનેશન છે એ એક્ઝામિનેશનના પ્રશ્નપત્રો છે, જીસેટની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. 2002 થી લઈને 2023 સુધીના પ્રશ્નપત્રો ઉપલબ્ધ છે. 2024 તો હવે થવા જઈ રહી છે, પણ આ પાછળના પ્રશ્નપત્રોમાંથી જ મેં લીધેલા આ બધા પ્રશ્નો છે. See, the right answer is C. मतलब F.W. Taylor viewed man as an adjunct man, completely neglected the psychological aspect. કારણ કે F.W. Taylor નો મિકેનિસ્ટિક વ્યૂ હતો કે માણસ શું છે, માણસ પોતે એક મશીન જ છે, એટલે એમાં કોઈ સાયકોલોજીકલ એસ્પેક્ટ હોય જ નહીં, એવું એનું પહેલું અઝમ્પશન હતું.
emphasized only a limited number of psychological variables and underestimated the meaning of human motivation. બરાબર છે. Differential piece with system, standardization and simplification of work, functional foremanship, આ બધું તમે refer કરો ને, તો ultimately he has seen the life of human being with the mechanistic view. Who is considered the father of scientific management? હવે આ તો તમને આવડવું જ જોઈએ. હા, six students are connected right now with this YouTube live. At least one of you type. Who is considered as a father of scientific management? Father of scientific management આપણે કોને કહીએ છીએ? પીટર ડ્રકર, F.W. ટેલર, વિક્ટર બ્રૂમ કે હેનરી ફિયોર? Yes. No one? The right answer is the answer B, that is F. Taylor. So let's have the last one. I have few questions, but as there is no, I guess, a kind of what we can say that the reciprocal, I restrict myself to share the rest of the questions here. હવે છેલ્લો question આપણે જોઈ લઈએ કે which of the following is not a principle of management according to Henry Fayol? તો એમાં subordination of individual to general interest A B છે, aspirate decops એટલે તો teamwork A B છે, અને unity of direction પણ છે. તો કયો નથી? તો unity of managers. That is not the general management principle given by Henry Fayol, right? So I restrict myself to discuss so far. Okay, fine. કઈ પણ તમને પ્રશ્નો હોય, કઈ પણ તમને ક્વેરી હોય, તો હજી મારો નેક્સ્ટ સેશન છે 14 તારીખે રાખેલો છે. તો ત્યારે we will take all the queries. તમે YouTube ના માધ્યમથી ચેટ બોક્સમાં તમારો પ્રશ્ન, તમારી ક્વેરી કે કઈ રીતના પ્રિપેરેશન કરવી, કઈ પણ તમને પ્રશ્નો હોય તમે તેમાં ડ્રોપ કરી શકો છો. હવે જ્યારે આપણે જીસેટ જેવી પરીક્ષાની કે નેટ જેવી પરીક્ષાની વાત કરતા હોય ત્યારે ગાગરમાં સાગર સમાવવા જેવાની વાત છે. બરોબર છે? એટલે સૌથી પહેલો પ્રશ્ન તો આપણને એ જ આવે કે શું વાંચવું. બીજો પ્રશ્ન આપણને એ થાય કે કેવી રીતે વાંચવું. તો હવે આ સિચ્યુએશનમાં છે ને રિકમેન્ડ તમને એવું કરીશ કે તમારી પોતાનું અત્યારે બહુ ઓછા દિવસો બાકી રહ્યા છે. જીસેટની એક્ઝામિનેશન ઇઝ જસ્ટ અપ્રોચિંગ. તમારું વેકેશન ખુલશે ને ત્યાર પછીની તરત એક્ઝામિનેશન છે. તો દરેકે દરેક ટોપિક છે ને એ ટોપિકનું તમને ઇનડેપ્થ કદાચ નોલેજ ના હોય ને
તો વાંધો નહીં. પણ એ ટોપિકનો ઓવરઓલ તમે સે ફોર એક્ઝામ્પલ ઇવોલ્યુશન ઓફ મેનેજમેન્ટ કે તમે મોટિવેશન લઈ લો તો મોટિવેશનનો જન્મ ક્યાંથી થયો હતો, મોટિવેશનની અત્યાર સુધી કોણે કોણે થિયરી આપી, એટલે ઘણી વખત શું હોય છે કે થિયરીના કોણે કઈ થિયરી આપી એવા પેરિંગ વાળા ક્વેશ્ચન પૂછાતા હોય છે. ત્યાર પછી લીડરશિપ છે તો લીડરશિપની કઈ થિયરી કોણે આપી, તો એવા પ્રશ્ન પૂછાતા હોય છે. એટલે તમને ઉપરથી ટચ બર્ડ આઈ વ્યૂ જેને કહેવાય, કારણ કે ઈગલ જ્યારે ઉપરથી જતું હોય ને, સમડી જે આપણે કહીએ તો ઉપરથી જતું હોય તો એની નજર કેવી હોય, એ નજરથી તમારે બાજ નજરથી તમારે છે ને દરેકે દરેક બર્ડ આઈ વ્યૂ થી દરેકે દરેક ટોપિકને જોઈ લેવાનો. તમને કદાચ ઇન ડેપ્થ ટોપિકનો એડવાન્ટેજીસ, ડિસએડવાન્ટેજીસ, લિમિટેશન, એના કેરેક્ટરિસ્ટિક્સ, નેચર, સ્કોપ એ બધું ખબર નહીં હોય ને તો ચાલશે, પણ એનો ઓવરઓલ આઈડિયા હોવો જોઈએ. સેકન્ડ, ક્વેશ્ચનનો આન્સર હંમેશા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં જ્યારે આપણે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપી રહ્યા છીએ ત્યારે ક્વેશ્ચન અને આન્સર આપણે વાંચીએ એ તો જરૂરી છે જ, પણ તમને 4 ઓપ્શન આપવામાં આવે છે. તો ઘણી વખત છે ને ઓપ્શન રિવર્સ એન્જિનિયરિંગ પ્રોસેસ છે એ એપ્લાય કરવાની, ઊંધું જવાનું કે અમુક ઓપ્શન કયા ઓપ્શન એવા છે કે બરોબર છે વિચ ઇઝ મિસફિટ, કે જે આન્સર ન જ હોઈ શકે, એવા ઓપ્શન કાઢી નાખવાના અને બાકીના ઓપ્શનને તમારે એક્સેપ્ટ કરી અને આગળ વધવાનું. સો ધીસ ઇઝ ઓલ્સો વે હાઉ યુ કેન પ્રિપેર ફોર ઇટ, કે તમારી પાસે 4 ઓપ્શન નાખેલા છે, એમાં 2 ઓપ્શન તો તમને અયોગ્ય જ લાગે છે, તો એ 2 તો ન જોઈ શકે, તો બાકીના 2 માંથી ગમે એકને તમે ટીક કરો છો. એટલે ઘણી વખત ઓપ્શન ઉપરથી પણ તમને આન્સર આવશે, કદાચ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર ના હોય પણ 4 ઓપ્શન તમે જોશો ને તો એના ઉપરથી પણ તમને ઘણી વખત લાઇટ થઈ જાય કે ધીસ માઇટ બી અ આન્સર, રાઈટ? So this is also a way how you can prepare for this examination. મારો અત્યાર સુધીનો મારો એક્સપિરિયન્સ એવો રહ્યો છે, મેં યુજીસી નેટ મેનેજમેન્ટમાં પણ ક્લિયર કરી છે, કોમર્સમાં પણ ક્લિયર કરી છે. કોમર્સમાં ઇનફેક્ટ મેં યુજીસી નેટ 2 વખત ક્લિયર કરેલી છે અને જીસેટ પણ મારી કોમર્સમાં ક્લિયર છે, અને દરેક વખતે I have secured more than 60% of marks, અને જીસેટમાં I scored 78-79% of marks. પણ મારો અનુભવ એવો રહ્યો છે કે તમારે ખાલી કોમન સેન્સ જો તમારી હશે ને, બરોબર છે, સીએસ જેને આપણે કે કોમન સેન્સ જો તમે અપ્લાય કરશો ને તો યુ વિલ બી એબલ ટુ મેનેજ ધીસ એક્ઝામિનેશન વેરી ઇઝીલી. સો ફ્રોમ ધ કોર ઓફ માય હાર્ટ આઈ વિશ ઓલ ઓફ યુ ઓલ ધ બેસ્ટ, ડુ વેલ, અને જલ્દી આ જીસેટ જેવી જે કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે કે જેનું આગવું મહત્વ રહેલું છે તમારી એકેડેમિક કેરિયરમાં, એને તમે ક્લિયર કરી અને જલ્દી આપ સૌ આસિસ્ટન્ટ પ્રોફેસર બની અને કોઈ પણ ગવર્મેન્ટ જોબમાં એનરોલ થઈ જાઓ એવી સર્વશક્તિમાન ઈશ્વરને અભ્યર્થના. આ સાથે હું વિરમું છું અને આઈ રિક્વેસ્ટ ટુ પ્રોસીડ ફર્ધર. હેલો, હાજી સાહેબ. હા ના બસ સેશન પૂરો થઈ ગયો એટલે ઓફ કરી દો. હાજી.